દાખલા નંબર 3 એમાં રકમ શબ્દોમાં લખીને આપી છે કે જેની લંબાઈ પહોળાઈ કરતાં બમણી હોય અને ક્ષેત્રફળ 800 મીટર સ્ક્વેર હોય એવી લંબચોરસ આંબાવાડી બનાવવી શક્ય છે. હવે શક્ય છે કે નહીં એના માટે આપણે વિવેચક શોધવાનો થશે અને એના માટે પહેલાં સમીકરણ બનાવવાનું થશે. અને સમીકરણ બનાવવા માટે પહેલું જ વાક્ય રકમમાં લખ્યું છે કે લંબાઈ પહોળાઈ કરતાં બમણી. તો લંબાઈ કોના કરતાં બમણી છે? પહોળાઈ કરતાં. તો પહેલાં પહોળાઈ ધારવાની x મીટર, લંબાઈ તેનાથી બમણી એટલે 2x મીટર, અને પછી લંબચોરસનું ક્ષેત્રફળ તમને આપ્યું છે 800 મીટર સ્ક્વેર. તો એના સૂત્રનો ઉપયોગ કરવાનો છે. લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર 800, જેમાં લંબાઈ મૂકવાની 2x, પહોળાઈ મૂકવાની x બરાબર 800. અને હવે 2x ગુણ્યા x એટલે 2x સ્ક્વેર, 800 આ બાજુ આવે તો -800 બરાબર 0. બંનેમાંથી 2 કોમન કાઢો એટલે બંનેને 2 વડે ભાગી નાખો તો x સ્ક્વેર -800 ને 2 વડે ભાગો તો 400 બરાબર 0. હવે આમાં સમીકરણ જે બનાવ્યું એના પરથી ઉકેલ શક્ય છે કે નહીં એના માટે વિવેચક તમારે શોધવો પડે જ. તો a બરાબર 1, x સ્ક્વેરનો સહગુણક a બરાબર 1, b બરાબર 0 કારણ કે આમાં x વાળું પદ નથી એટલે b બરાબર 0, અને અચળ પદ c બરાબર -400. વિવેચક d બરાબર b સ્ક્વેર -4ac, b સ્ક્વેરની જગ્યાએ 0 નો વર્ગ 0, 4 ના 4, a ની જગ્યાએ 1 અને c ની જગ્યાએ -400. માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, 4 ગુણ્યા 400 એટલે કેટલા થશે? 1600 ગ્રેટર ધેન 0. માઇનસ માઇનસ પ્લસ ગ્રેટર ધેન 0, ગ્રેટર ધેન 0 આવે એટલે લખવાનું કે હા આ પરિસ્થિતિ શક્ય છે. અને શક્ય છે તો હવે આપણે લંબાઈ પહોળાઈ શોધવાની. તો એના માટે આમાં બીજી રીત થાય એટલે કે આપણે વિવેચક શોધ્યા પછી સૂત્ર પ્રમાણે કરવું હોય તો પણ થાય, પણ આમાં અવયવ તમને ઇઝી પડશે તો આપણે અવયવ પાડીએ. જુઓ, x સ્ક્વેર -400 બરાબર 0. 400 એટલે 20 નો વર્ગ કહેવાય. 20 નો વર્ગ એટલે a વર્ગ માઇનસ b વર્ગ પ્રમાણે એક વાર માઇનસ એક વાર પ્લસ. x -20, x + 20 બરાબર 0. -20 સામે ગયા તો પ્લસ, પ્લસ સામે ગયા તો માઇનસ. લંબાઈ પહોળાઈ માઇનસમાં શક્ય નથી તો પહોળાઈ લખવાની 20 મીટર, લંબાઈ તેના કરતાં બમણી એટલે 20 દુ 40 મીટર. તો આ પ્રકારે બે જવાબ આપણને આમાં મળે છે. આગળ દાખલા નંબર 4 માટે. હવે દાખલા નંબર 4માં રકમ આપી છે કે બે મિત્રની ઉંમરનો સરવાળો 20 વર્ષ છે. 4 વર્ષ પહેલાની ઉંમરનો ગુણાકાર 48 હતો. તો શું આ પરિસ્થિતિ શક્ય છે? તો આવો દાખલો આપણે આગળ ગણાયો છે. બે મિત્રની ઉંમરનો સરવાળો 20, તો પહેલા મિત્રની ઉંમર x ધારો તો બીજાની કઈ થાય? 20 - x. જેમ જોન ને જીવંતી પાસે લખોટી 45 હતી તો 45માં x અને 45 - x, એમ બંને મિત્રની ઉંમરનો સરવાળો 20, તો પહેલાની x તો બીજાની 20 - x. 4 વર્ષ પહેલા એટલે માઇનસ કરવાનું. તો 4 વર્ષ પહેલા પ્રથમ મિત્રની ઉંમર, તો પ્રથમ મિત્રની ઉંમર કેટલી થાય? x - 4. આગળ શીખવાડેલું છે, પહેલા કીધું હોય તો માઇનસ કરવાનું, પછી કીધું હોય તો પ્લસ કરવાનું. તો પહેલા એટલે x - 4. બીજા મિત્રની ઉંમર 20 - x છે. 4 વર્ષ પહેલા એટલે 4 માઇનસ કરો તો 16 - x વર્ષ. અને 4 વર્ષ પહેલાની ઉંમર બંને શોધી નાખી. એ બંનેનો ગુણાકાર કેટલો છે? 48. x - 4, 16 - x બરાબર 48. આ પણ આગળ શીખી ગયા. x નો ગુણાકાર બંને જોડે, -4 નો ગુણાકાર બંને જોડે. x ગુણ્યા 16 16x, x ગુણ્યા x x સ્ક્વેર. -4 ગુણ્યા 16 -64, અને અહીંયા માઇનસ માઇનસ પ્લસ 4 ગુણ્યા x એટલે 4x. 48 આ બાજુ આવે તો માઇનસ = 0. -x સ્ક્વેરના -x સ્ક્વેર, 16x + 4x એટલે 20x થાય. -64 ને -48 એટલે -112 થાય = 0. પહેલું માઇનસ છે તો બાકીના પ્લસ કરવું છે. પ્લસ કરવા માટે બાકીના ચિહ્ન બદલવાના. x સ્ક્વેર -20x + 112 બરાબર 0. હવે શક્ય છે કે નહીં એના માટે આપણે શું કરવાનું? વિવેચક શોધવાનો છે. વિવેચક શોધવા માટે a બરાબર 1, b બરાબર -20, c બરાબર 112. વિવેચક d બરાબર b સ્ક્વેર -4ac, b સ્ક્વેર એટલે -20 નો વર્ગ, 4 ના 4, a ની જગ્યાએ 1 અને c ની જગ્યાએ 112. -20 નો વર્ગ 400, આ 3 નો ગુણાકાર 448, બાદબાકી કરતા માઇનસ આવે છે. માઇનસ એટલે <0 છે માટે આ પરિસ્થિતિ શક્ય નથી. એટલે બંને મિત્રની ઉંમર આમાં શોધી શકાશે નહીં. આગળ દાખલા નંબર 5 માટે. હવે દાખલા નંબર 5માં જે રકમ આપી છે જુઓ કે એક લંબચોરસ માટે
જેની પરિમિતિ 80 મીટર હોય અને ક્ષેત્રફળ 400 મીટર સ્ક્વેર હોય તેવો લંબચોરસ બગીચાનું ક્ષેત્રફળ શક્ય છે કે નથી? તો એના માટે સૌથી પહેલાં આપણે અહીંયા લંબચોરસનું ક્ષેત્રફળ આપ્યું છે એનો ઉપયોગ કરીએ ધારણા કરવા માટે. કેવી રીતે? તો લંબચોરસનું ક્ષેત્રફળ 400 મીટર સ્ક્વેર, ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ કહેવાય. તો લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર આપણને 400 મીટર સ્ક્વેર આપ્યા છે. એમાં ધારો કે લંબાઈ લઈએ x. ધારો કે લંબચોરસની લંબાઈ કેટલી? x. જો આ લંબાઈ x ધાર લઈએ છીએ, અહીંયા x લખ્યા. તો લંબચોરસની પહોળાઈ કેટલી? તો પહોળાઈ શોધવા માટે આ x ગુણાકારમાં છે, સામે જાય તો ભાગાકારમાં. જેમ આગલા દાખલામાં સરવાળામાં બાદબાકી કરી એમ ગુણાકારનું શું થઈ જાય? ભાગાકાર. ફરીથી લંબચોરસની લંબાઈ x ધારીએ તો પહોળાઈ કેટલી થશે? 400 ભાગ્યા x. આગળ લંબચોરસની પરિમિતિ આપી છે 80. પરિમિતિ એટલે ચારે બાજુનો સરવાળો, એમાં 2 વખત લંબાઈ આવે અને 2 વખત પહોળાઈ આવે એટલે 2l + 2b બરાબર 80 પરિમિતિનું સૂત્ર. ત્રણેયમાંથી 2 કોમન નીકળશે એટલે l + b બરાબર 40. એમાં l એટલે લંબાઈ મૂકવાની x, b એટલે પહોળાઈ મૂકવાની 400/x બરાબર 40. અને હવે એમાં x લસા લેવાનો છે. x લસા એટલે x ગુણ્યા x, x² + 400, x ગુણ્યા 40 એટલે 40x. 40x આ બાજુ આવે તો -40x + 400 બરાબર 0. હવે શક્ય છે કે નહીં એના માટે આપણે આમાં શું કરીશું? વિવેચક d શોધવાનો થશે. અને વિવેચક d શોધવા માટે સૌથી પહેલાં સહગુણક લખી દઈએ. a બરાબર 1, b બરાબર -40 અને c બરાબર 400. વિવેચક d બરાબર b² - 4ac - b² એટલે -40² 4. એની જગ્યાએ 1 અને c ની જગ્યાએ 400. બંનેનો ગુણાકાર થશે 1600. આનો ગુણાકાર થશે 1600. 1600 - 1600 બરાબર 0. જવાબ 0 આવે છે એટલે કે આ પરિસ્થિતિ શક્ય છે. માઇનસમાં આવે તો જ શક્ય નથી, બાકી ધન કે 0 આવે તો શક્ય છે. અને હવે આમાં અવયવ પાડીને તમે સાદુરૂપ આપી શકો છો અને સૂત્રની મદદથી પણ તમે કરી શકો છો. મેં અહીંયા અવયવ પાડ્યા છે. 400ના એવા ભાગ પાડો કે 40 મળે તો 20 ગુણ્યા 20 400, 20 ને 20 40. પહેલું પદ 2 વખત લખ્યું, -20x -20x, ઉપર નીચે x ઉડી ગયા એટલે x - 20 x - 20. -20 સામે ગયા તો પ્લસ, -20 સામે ગયા તો પ્લસ. એનો મતલબ કે લંબાઈ થશે 20 મીટર અને પહોળાઈ આપણે સ્ટાર્ટિંગમાં ધાર્યું હતું 400/x. 400/x એટલે 400 ને 20 વડે ભાગો તો જવાબ આવશે 20 મીટર. તો લંબાઈ 20 મીટર અને પહોળાઈ 20 મીટર. બંને જવાબ સરખા જ આપણને મળે છે. અહીંયા સ્વાધ્યાય પૂરું અને ચેપ્ટર નંબર 4 પણ પૂરું.